બાંધણીના અધિકાર માટે પાર ઉપર બેસવું પડ્યું. આઝાદી બાદ દેશનું સુખળ સંવિધાન રચાણ, સૌને સમાનતા મળે, મૂળભૂત અધિકારો મળે અને દેશ સમરસ વિકાસની હરણફાળ સાથે વૈશ્વિક કૂદકો ભરે એ દિશામાં માત્ર વાયદા વચન થતા આવ્યા છે. જમીન સ્તરે આજે પણ ગરીબ વધુ ગરીબ બનતો જાય છે. સમરસતાની વાત તો દૂર, ઉચ્ચ નીચના ભેદભાવમાં કોઈ ચોક્કસ બદલાવ નથી જોવા મળતો. ધાંગધ્રા તાલુકાના નારીચાના અને અન્ય ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓએ પોતાના અધિકાર માટે ઉપવાસનો શસ્ત્ર ઉગામવું પડ્યું છે. વર્ષો 1991 અને 2006માં મળેલ સાંથણીની જમીન આજ સુધી પ્રશાસન એમને કબજે નથી આપી શક્યું. અનેક રજૂઆતો અને સંઘર્ષ બાદ થાકીને તેઓએ ગાંધી દિંડિયા માર્ગના સહારે જવું પડ્યું. મહત્વની વાત તો એ છે કે ઉચ્ચ કક્ષાએથી લેખિત હુકમ છતાંય ધાંગધ્રા તાલુકાની જવાબદાર કચેરીઓ ઉચ્ચ વહીવટી તંત્રને પણ નથી ગણકારતી. સાંથણીના અધિકાર માટે સમસ્ત બક્ષીપંચ, સમસ્ત અનુસૂચિત જાતિ અને ગ્રામ્ય ખેડૂતોમાં નેજા હેઠળ ખાલે સવારે અચોક્કસ મુદતના ઉપવાસ ઉપર બેસ્યા. મોડી સાંજે જિલ્લા કલેક્ટરની સમજાવટ અને બાંહેધરી બાદ તેઓએ પોતાનું ઉપવાસ આંદોલન સમેટ્યું હતું. આવનારા દિવસોમાં પ્રશાસન યોગ્ય ન્યાય કરી શકશે કે આ પીડિત ખેડૂતોને ફરી આંદોલનનો